હવે જો સ્વાધ્યાય 3.5 માં ધોરણ 6 પ્રકરણ 3 માં આપણે વાત કરીએ કે પ્રશ્ન 10. પ્રશ્ન 10 ની રકમ એવી છે કે 25,110 એ 45 થી વિભાજ્ય છે કે નથી એ નક્કી કરો. છે તો કેવી રીતે છે, નથી તો કેવી રીતે નથી. અને તમને નોંધમાં એવું કીધું છે કે 5 અને 9 સહ અવિભાજ્ય સંખ્યાઓ છે. સહ અવિભાજ્ય સંખ્યાઓ એટલે કે જે બંને સંખ્યાઓ આપી છે એ સંખ્યામાં એ બંનેમાંથી એકય સંખ્યાને વિભાજ્ય કરી શકાતી નથી અને એનો ગુણાકાર જે છે એ કરી શકાય છે આપણે. એટલે હવે આપણે લઈએ કે 5 અને 9 શું કીધું, 5 અને 9 સહ અવિભાજ્ય સંખ્યાઓ છે. હવે આ સહ અવિભાજ્ય સંખ્યાઓ કોને કહેવાય તો કે આ બંને સંખ્યાઓનો સામાન્ય અવયવ કેટલો મળે, 1 મળે. કેટલો? 1. તો જે સંખ્યાનો અવિભાજ્ય અવયવ તરીકે તમે સમાવેશ કરો છો એ બંને સંખ્યાનો સામાન્ય અવયવ 1 અને માત્ર 1 જ મળે એવી સંખ્યાને સહ અવિભાજ્ય સંખ્યા કહેવાય. અને 9 અને 5 નો એ બંને સંખ્યાનો સામાન્ય અવયવ 1 છે એટલે બંને સંખ્યા કેવી થાય, સહ અવિભાજ્ય સંખ્યા. હવે આ 5 અને 9 સહ અવિભાજ્ય સંખ્યા થઈ. બીજું એ કે 5 ગુણ્યા 9 એટલે કેટલા થાય, 45. એટલે જો સંખ્યાને 5 અને 9 વડે ભાગી શકાય તો તે સંખ્યાને આ બંને સંખ્યાના ગુણાકાર વડે પણ ભાગી શકાય. જો તમે 5 અને 9 વડે આપેલી સંખ્યાને ભાગી શકો તો સ્વાભાવિક છે કે એ બંનેના ગુણાકાર વડે પણ ભાગી શકાય છે. હવે જોઈએ 5 વડે ભાગી શકાય છે તો કે 25,110 નો એકમનો અંક 0 છે. તેથી 5 ની ચાવી જે છે જે સંખ્યાનો એકમનો અંક 5 કે 0 હોય તો તે સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય. અને એટલા માટે અહીં આપેલી સંખ્યા એટલે કે તેથી 25,110 નો એકમનો અંક 0 હોવાથી પાંચ વડે નિશેષ ભાગી શકાય. ભાગી શકાય. અને જો આપેલી સંખ્યાના અંકોના સરવાળાને 3 ની ચાવી 9 ની ચાવી શું કહે છે કે 9 ની ચાવી એવું કહે છે આપેલ સંખ્યાના અંકોનો સરવાળો 9 વડે ભાગી શકાય તો આપેલ સંખ્યાને 9 વડે નિશેષ ભાગી શકાય. એટલે હવે જોઈએ આપણે કે આ સંખ્યાનો સરવાળો કેટલો થાય છે. એટલે કે 2 + 5 + 1 + 1 + 0 બરાબર 7 5 ને 1 6 6 ને 2 8 8 ને 1 9 9/9 ભાગાકાર થાય તો કે ભાગી શકાય છે. તેથી 25,110 ને 9 વડે ભાગી શકાય. ભાગી શકાય. હવે આ બંને સંખ્યા વડે ભાગી શક્યા એટલે હવે આપણે એને 45 વડે પણ ભાગી શકીએ છીએ. 5 અને 9 બંને સંખ્યાનો ગુણાકાર 45
વડે પણ સંખ્યા ભાગી શકાય. બરાબર ને? એટલા માટે 25,110 ને 45 વડે નિશેષ ભાગી શકાય છે. એટલે કે તે સંખ્યા વિભાજ્ય છે. કેટલા વડે? 45 વડે વિભાજ્ય. સમજાય છે? જો કોઈ પણ બે સહ અવિભાજ્ય સંખ્યાઓ આપી હોય, જેમ કે અહીં આપણને આપી છે 5 અને 9, એનો ગુણાકાર 45 અને એ 45 વડે આપણે આ સંખ્યાને ભાગવાની છે, તો આપેલી બંને સંખ્યાઓ જે સહ અવિભાજ્ય સંખ્યાઓ છે એ બંને સંખ્યા વડે આપેલી સંખ્યાને ભાગી શકાય, તો એ સંખ્યાને એ સંખ્યાના ગુણાકાર વડે પણ ભાગી શકાય છે, એવું આપણને કંઈક કહે છે. સમજાય છે? પછી એટલું લાંબુ ન લખો, ટૂંકમાં લખો તોય ચાલે. મેં સ્ટેપ બાય સ્ટેપ તમને એટલે જ સમજાયું કે આપણે કદાચ ચાવી ભૂલી ગયા હોય તો એ ચાવી આ મુજબ છે, તો એ ચાવી પ્રમાણે તમે અહીંયા એની થિયરી લખી અને એને દાખલાની ગણતરીમાં લઈ શકો છો. અને ટૂંકમાં પણ દાખલો ગણી શકાય છે. આટલું લાંબુ ન લખો તો ટૂંકમાં પણ ગણાઈ જાય છે. પણ મેં તમને લાંબુ એટલા માટે સમજાવ્યું કે પહેલેથી છેલ્લે સુધી તમને આખો દાખલો મગજમાં ફિટ થઈ જાય. જો હોય તો, નહીં તો ન થાય. બરાબર?